સુરત જિલ્લાના કામરેજ તાલુકાના કટોદરા ગામની સીમમાંથી કામરેજ પોલીસે વિદેશી દારૂ ભરેલ કાર ઝડપી પાડી હતી, જ્યારે ભાગી જનાર ત્રણ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કરી વિદેશી દારૂ સહિત કુલ રૂપિયા 4.88 લાખનો મુદ્દા માલ કબજે કર્યો હતો. સુરત જિલ્લાના કામરેજ પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે કટોદરા ખાતે રહેતો રાજુ જયરામ પરમાન અને રાહુલ દિનેશ રાઠોડ દમણથી વિદેશી દારૂ ભરીને કટોદરા આવનાર છે. જે હકીકતના આધારે કામરેજ પોલીસે કટોદરા ગામની સીમમાંથી નંબર પ્લેટ વગરની માંઝા કાર આવતા તેને અટકાવી તેમાંથી વિદેશી દારૂ તથા બિયરના ટીન મળી કુલ રૂપિયા 2424 નંગ બોટલો, જેની કિંમત રૂપિયા 3.38 લાખ તથા કાર મળી કુલ 4.88 લાખનો મુદ્દા માલ કબજે કરી રાજુ પરમાર રાહુલ રાઠોડ સહિત ત્રણ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.